રાણીકપર પ્રાથમિક શાળા આપનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ 7 સામાજિક વિજ્ઞાન પાઠ 1 રાજપૂત યુગ નવા શાસકો અને રાજ્યો. સ્વાધ્યાય. પ્રશ્ન 1. નીચેના પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં લખો. 1. રાણીની વાવ કોણે બંધાવી હતી? જવાબ. રાણીની વાવ રાણી ઉદયમતીએ બંધાવી હતી. 2. ચૌહાણ વંશના શાસકો આરંભમાં ક્યાં શાસન કરતા હતા? જવાબ. ચૌહાણ વંશના શાસકો આરંભમાં સાંભર સરોવર નજીક શાકંભરી નામના સ્થળે શાસન કરતા હતા. 3. અણહિલવાડ પાટણની સ્થાપના કોણે કરી હતી? જવાબ. વનરાજ ચાવડાએ અણહિલવાડ પાટણની સ્થાપના કરી હતી. 4. વાઘેલા વંશનો છેલ્લો શાસક કોણ હતો? જવાબ. વાઘેલા વંશનો છેલ્લો શાસક કર્ણદેવ વાઘેલા હતો. પ્રશ્ન 2 અ ટૂંકનોંધ લખો. રાજપૂતોના ગુણો. જવાબ. રાજપૂતો બહાદુર હતા એટલા જ ટેકેલા હતા. જીવના ભોગે વચન પાલન કરનારા, દુશ્મનોને પીઠ બતાવવા કરતાં મૃત્યુ પસંદ કરનાર, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક, લડાઈમાં પણ અધર્મ ન કરનાર અને શરણે આવેલાનું કોઈ પણ ભોગે રક્ષણ કરનાર હતા. બે. રાજપૂત યુગનું વેપાર વાણિજ્ય. જવાબ. રાજપૂત યુગમાં વેપાર વાણિજ્ય વ્યવસ્થા ઉપર દેખરેખ રાખવા એક અલગ વિભાગ હતો, જે વિદેશ સાથેના વેપારની જકાત, વસ્તુનું મૂલ્ય અને રાજ્યમાં ઉપયોગી વસ્તુઓ મંગાવવાની વ્યવસ્થા કરતો. મુખ્ય કર જમીનની ઉપજનો 6ઠ્ઠો ભાગ હતો. જમીન પરનો કર ભાગ નામે ઓળખાતો. બંદરો અને નાકા ઉપર તથા સિંચાઈ ઉપર કર ઉઘરાવવામાં આવતો. આ સમય દરિયાઈ વેપાર માટે ગુજરાતના સ્તંભતીર્થ, ખંભાત અને ભૂગુ કચ્છ, ભરૂચ રાજપૂત યુગમાં મુખ્ય જાણીતા બંદરો હતા. પ્રશ્ન 2 બ. નીચેના પ્રશ્નના ઉત્તર આપો. 1. ઉત્તર ભારતના કોઈ પણ 3 રાજવંશોના નામ જણાવો. જવાબ. ઉત્તર ભારતના મુખ્ય રાજવંશોમાં કનોજનું ગઢવાલ રાજ્ય, બુંદેલખંડ જેજાક ભક્તિ ચંદેલો, માળવાનું પરમાર રાજ્ય, અણહિલવાડનું સોલંકી રાજ્ય, ડાહલકનું ચેદી રાજ્ય, શાકંભરીનું ચૌહાણ રાજ્ય, દક્ષિણ રાજસ્થાનનું ગોયલ રાજ્ય હતા. 2. દક્ષિણ ભારતના કોઈ પણ 3 મુખ્ય રાજવંશોના નામ જણાવો. દક્ષિણ ભારતના મુખ્ય રાજવંશોમાં ચાલુક્ય, રાષ્ટ્રકૂટો, પલ્લવ, ચોલ, પાંડ્ય અને ચેર હતા. 3. ગુજરાતનો પ્રથમ સુલતાન કોણ હતો? જવાબ. ગુજરાતનો પ્રથમ સુલતાન જફર ખાન હતો. 4. રાજમાતા મિનળદેવીએ પ્રજા કલ્યાણના કયા કયા કાર્યો કર્યા હતા? જવાબ. રાજમાતા મિનળદેવીએ પ્રજા કલ્યાણ માટે સોમનાથ યાત્રા વેરો બંધ કરાવ્યો અને ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવ બંધાવ્યા જેવા કાર્યો કર્યા હતા. પ્રશ્ન 3 અ. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. 1. ઉત્તર ભારતમાં કયા રાજાના અવસાન બાદ નાના નાના રાજ્યો સ્વતંત્ર થયા? એ. પુલકેશ બીજાના, બી. હર્ષવર્ધનના, સી. મિહિર ભોજના, ડી. અશોકના. જવાબ. હર્ષવર્ધન. 2. બુંદેલખંડનું રાજ્ય
પાછળથી કયા નામે ઓળખાતું હતું? જવાબ જેજાપક્તિ. 3. માળવાના પરમાર વંશના શાસકોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? જવાબ કુમારપાળ. 4. 8મી સદીમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? જવાબ પાલ વંશનું. 5. રાણીની વાવ કયા વંશના શાસનકાળમાં બનાવવામાં આવેલી હતી? જવાબ સોલંકી વંશના. પ્રશ્ન 3બ. યોગ્ય જોડકા જોડો. અ વિભાગ રાજ્યો, બ વિભાગ શાસકો. 1. સેન વંશ, 2. સોલંકી વંશ, 3. પાલ વંશ, 4. રાષ્ટ્રકૂટ વંશ, 5. પલ્લવ વંશ. સેન વંશ. વિજયસેન પ્રથમ. સોલંકી વંશ. કુમારપાળ. પાલ વંશ. ગોપાલ. રાષ્ટ્રકૂટ વંશ ગોવિંદ ત્રીજો. પલ્લવ વંશ નરસિંહ વર્મા બીજો.